8 એપ્રિલ ના દિવસે ઘણી ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ ઘટનાઓ બની ગઈ છે. 8 એપ્રિલ 1857 ના રોજ બ્રિટિશ સરકાર વિરુદ્ધ વિદ્રોહ કરવાની જેહાદ જગાવનાર બરાકપુર રેજિમેન્ટના સિપાહી મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી હતી. 8 એપ્રિલ 1894 ના રોજ ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના રચિતા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનું કલકત્તામાં નિધન થયું હતું. 8 એપ્રિલ 1929 જ ક્રાંતિકારી બટુકેશ્વર દત્ત અને ભગતસિંહે દિલ્હી એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકી ધરપકડ વહોરી હતી. 8 એપ્રિલ 1950 રોજ ભારત અને પાકિસ્તાન વચ્ચે લિયાકત નહેરુ સમજૂતી થઈ હતી. આ સમજૂતી બંને દેશોમાં રહેલા અલ્પસંખ્યકોના અધિકારોને સુરક્ષિત રાખવા અને ભવિષ્યમાં બંને દેશો વચ્ચે યુદ્ધની શક્યતાઓ ખત્મ કરવા કરાઈ હતી. 8 એપ્રિલ 1973 સ્પેનના ચિત્રકાર પાબ્લો પિકાસોનું નિધન થયું હતું. પિકાસોને 20મી સદીના સૌથી પ્રભાવશાળી ચિત્રકાર માનવામાં આવે છે. 8 એપ્રિલ 2013 રોજ બ્રિટનના પૂર્વ પ્રધાનમંત્રી માર્ગારેટ થેચરનું લંડનમાં નિધન થયું હતું. તેઓ ગ્રેટ બ્રિટનના જ નહીં પરંતુ કોઈપણ યુરોપીય દેશના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા. 20મી સદીમાં તેઓ બ્રિટનના એકમાત્ર પ્રધાનમંત્રી હતા જેમણે સતત 3 વાર આ પદ સંભાળ્યું. 8 એપ્રિલને જાપાની બૌદ્ધ લોકો બુદ્ધના જન્મદિવસ તરીકે ઉજવે છે.